હા થાકી ગયો છો હો લગનમાં જઈને તો લેતો એલી ઠેલો મેકીને પાણી ભરી દેતો. હા આપી દઉં હો પાણી તમને ઘડી ખમો. કેમ આમ બોલે છો કઈ છું છે? ખોટા ભોળા ન બનો, મને બધી ખબર જ છે. પણ હું છું ઈ તો કે મને. હવે ખોટા હારીના ન થાવ, મને બધી ખબર જ છે. અહીંયા લગનમાં ગયા ને આશા લીલા કપડા પહેરીને છોકરી આમ લાઈનો મારતા હતા. ના એવું કાંઈ નહોતું. આ તો હું એને ઓળખતો હતો એટલે ઈ છોકરી સામું જોયું તું. હવે આ તમારી ઓવર એક્ટિંગ બંધ કરો. મેં મારી આંખે તમને જોયા. આને તો મને હાથો હાથ પકડી લીધેલો છે. હવે હું કરું? હાલને માફી માંગી લો, માની જાય તો. સમજો જાનું એવું કાંઈ નહોતું. આ તો તું કેસ હતો માફી માંગી લો બસ. ભાડમાં ગઈ તમારી માફી. આ તમારું દર વખતનું છે. જ્યાં લગનમાં જાવીને લંગરિયા નાખવાનું ચાલુ કરી દે તે સુધરો હાંડિયાના બાપ જવડા થયા તોય સુધરતા નથી. હશે જાનું જે થયું એ બધું ભૂલી જાને. હવે આજ પછી કોઈ દિવસ કોઈ છોકરી સામું નહીં જોઉં. એમ કે ભૂલી જાય. આગળ મારા મમ્મી પપ્પાને ફોન કરીને બોલાવું છો અને આયા તે મમ્મી પપ્પાને બધું કહું છો તમારું. એ લે આ તો મોટા પાયે ઓબાળો કરશે. હું આનો ગમે એમ કરીને પાછી તો વાળવી જ જોહે. તું સમજતી કેમ નથી? એવું કાંઈ નથી મારે. અને તું તારા મા બાપ ને કહીશ તો આપડા બે ને છૂટાછેડા કરાવી નાખશે. હા ભલે છૂટાછેડા કરાવી નાખતા, ખબર પડે ને તમને તે. હા તારે ક્યાં મારી જરૂર છે? જરૂર તો મારે તારી છે ને. હું તારા વગર ઘડી કઈ નહીં રહી શકું. તને ખબર છે લગ્ન પછી મારા મા બાપ કરતા વધારે તને પ્રેમ કરું છું. હા એટલું માની ગઈ લે. હવે ક્યાંય લગ્નમાં જ નથી જાવ. લગ્નમાં જાવ તો આવા ઓબાળા થાય ને.